अगर ये वीडियो आपको पसंद आए तो लाइक करें और शेयर करना मत भूलिए। सब्सक्राइब करें कर्तव्य टीवी चैनल को और बेल आइकॉन पर क्लिक करना मत भूलिए लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए। उद्धव जी जारे 16108 राणियों ने श्रीधाम वृंदावन में गोवर्धन की पावन तलेटी में हरिकथा सुधा गाई रहा था त्यारे यादव कुलना अंतिम बीज एवं वज्रनाभ त्यां हता। यादव कुल में वज्रनाभ अने कौरव कुल एटले के पांडव कुल में परीक्षित आ बे पात्रों वध्या था। भगवान स्वधाम वया गया प्रभास में यादवों बधा एकबीजा अंदरो अंदर मुसल लीला थई। पण जारे राजा परीक्षित उद्धवजीना मुखे श्रीमद भागवत सांभळवा आव्या वृंदावन में तो उद्धवजीए कीधु हे राजन तमारे हरिकथा नथी सांभळवा। तो परीक्षितनु मुख मलिन थई गयुं कि अरे मारा एवा कया पाप कि मने भगवानना प्रिय सखा बृहस्पतिना शिष्य जे भगवानथी अणु मात्र पण कम नथी एवा उद्धव आपना मुखे मने भागवत नहीं सांभळवा मळे केम। तो उद्धवजीए कीधु कि हमणा महाभारत युद्ध पूरु थयुं हमणा यादव मुसल लीला थई हजी पण कलियुगनो शुरुआत प्रारंभ छे एटले घणा असुरो घणा आततायीओ आक्रमण करी शके। तो आ देशनी रक्षा प्रजानुं पालन धर्मपूर्वक करवानुं तमारा पितृओ द्वारा तमने आदेश छे केवा शुं मांगो छो महाराज ऊभा थाओ अने अहींथी वया जाओ। परीक्षित के कहीं समझाणो नहीं प्रभु कि आप सीमानी देशनी रक्षा करशो तमारा प्रभावे कलियुग पण डरे छे। कलियुग एटले अधर्मनु प्रतीक जो तमे हशो तो कलियुग एनो प्रभाव नहीं लावी शके अने जे कलियुगना प्रभावथी मुक्त हशे ईज भागवत कथामां बेसी शकशे। तमे पोते जाय बेसी जाशो तो बीजानो शुं थाशे। एटला माटे मारुं निवेदन छे कि आ श्रीमद भागवत प्रेम यज्ञ अष्टपटराणी 16100 महिषीओने भगवत आज्ञाथी हूँ भागवत गाई रह्यो छुं अने एनी रक्षा सुरक्षा अने सेवा तमे करशो तो हूँ तमने वरदान आशीर्वाद आपू छूँ कि जीवनना अंत में माराथी पण श्रेष्ठ आ विश्व ब्रह्मांड में महादेव थी पण श्रेष्ठ भागवत कथा कहेवामां जे कुशल छे एवा व्यासनंदन सुखदेवजी तमने हरिकथा संभळावशे। उद्धवजी आशीर्वाद आप्या छे राजा। त्यारथी राजा परीक्षित वाटे हता कि मारा जीवन में ई घड़ी क्यारे आवशे। हेने आपणने कोई कंईक विशेष बात आशीर्वाद में आपी होय तो आपणने एक वाट होय के हवे आ क्यारे। जेवी रीते भगवाने कृष्णे चित्त चोरे जे दुकुल चोरम श्री गोपिका नाम दुकुल चोरम चोराग्र गण्यम पुरुषम नमामि वल्लभ प्रभुए गायू छे। चोर अग्र गण्यम अष्टकम चोरोना सरदारनी स्तुति तो एमां कहे छे कि गोपीओना वस्त्र पण कृष्णए चोर्या था अने मधुर लीला छे प्रेम समर्पण ने। याता बला व्रज सिद्धा भगवाने कीधु तू कि हे गोपीओ वस्त्र चोरी लीलाना अंतिम में कृष्ण कहे छे कि तमारा जे मनोरथ छे मारी साथे विहार करवाना आनंद लीला करवाना रास रमवाना ई बधा मनोरथ पूरा थाशे ई रात ई वाट जोवो। त्यारथी गोपीओने एक ज वाट कि क्यारे कृष्ण अमारी हारे कारण के एमणे वरदान एने आशीर्वाद आप्या छे। ई व्रजकुमारीओ
જે કાત્યાયનનું વ્રત કરી અને એની ઉજવણી કરવા યમુનામાં સ્નાન કરવા ગઈ અને યમુના તીરા વનચારી પ્રભુ બનવારી ત્યાં પધાર્યા અને ત્યારે ગોપીઓના પ્રેમ સમર્પણને જોઈને કૃષ્ણ હૃદયથી બોલ્યા કે હે વ્રજવાદ વનિતાઓ, તમારા બધા મનોરથ મને પામવાના પૂર્ણ થશે, એ રાત આવશે. ત્યારની પ્રત્યેક રાત ગોપી જાગતી કે આજ તો એ રાત નહીં હોય ને જે કૃષ્ણ વેણુ વગાડીને અમને ક્યારે મેસેજ આપે છે. વાટ હતી અને એ શરદ પૂર્ણિમાની રાત્રિએ ભગવાને એ વેણુ વગાડી, એટલે જ તો એક મિનિટની વાટ જોયા વગર બધી ગોપીઓ દોડી. કૃષ્ણએ જ્યારે વેણુના નાદ વંશીવટના કિનારેથી વ્રજ 84 કોષમાં વ્યાપ્ત કર્યા તો આવી ગઈ બધી ગોપીઓ, વાટે જ હતી. એમ રાજા પરીક્ષિત વાટે જ હતા. એમ ઇસ્કોનમાં ઘણા ભક્તો વાટે જ હોય છે, ક્યારે કથા ક્યારે કીર્તન. અને યાદ રાખજો, જે આપણને પ્રાણથી પણ વાલું હોય ને, જે વસ્તુ અથવા જે વ્યક્તિ, એની વાટે રહેવામાં જે મજા છે ને, એ મળવામાં નથી. એ જે આપણને બીજો તો અનુભવ ન હોય, પણ આ જન્માષ્ટમી 11 અનુભવ હોય, એ પ્રસાદની વાટમાં જે મજા છે ને, આમ કે ક્યારે હાડાંટ પારણના ટાઈમ જોઈને બેઠા હોય મુક્ત, કે ક્યારે હવે ઝાપટું થાળી ઉપર તૂટી પડવું આક્રમણ, એ વાટ, એમ વાટ હોય. આપણને પ્રેમના તો અનુભવ ન હોય, પણ આ પ્રસાદનો અનુભવ હોય, એ વાટમાં જે મજા છે ને, એક અનોખી છે, એક વિશેષ છે. તો રાજા પરીક્ષિત શમિક ઋષિના વચનોને સાંભળીને કહે છે ભાગવતજીમાં શરૂઆતમાં કે આ શ્રાપ નથી, આશીર્વાદ છે મારા માટે. સપ્ત દિવસ હું ભોગોમાં રાજકારોબારમાં વ્યસ્ત હતો, પણ આ ઋષિના બ્રાહ્મણના વચને મારી આંખ ખોલી નાખી ને મુક્તિ કારણ, હવે આ મારા વૈરાગ્યનું કારણ બનશે, હવે આ શ્રાપને હું વરદાનમાં ફેરવી નાખીશ. અને એટલા માટે એક મિનિટનો વિલંબ કર્યા વગર જન્મે જઈને રાજ સોંપી અને રાજા ઉપડી ગયા, ગંગાના કિનારે જઈને બેસી ગયા છે. કેમ ગંગાના કિનારે? ભગવાનને પામવા હોય તો ભગવાનની ચરણોની સાથે જેનો સંબંધ હોય એની પાસે આપણે જવું પડે. ગોવિંદના ચરણો સાથે ગંગાનો નિત્ય સંબંધ છે. એવી રીતે જ ભગવાનના ભક્તોનો સારંગાણામ પદાંબુજમ ભાગવત કહે છે કે ભગવાન ભક્તોના ચરણોના આશ્રિત હોય છે. અને એટલા માટે ભગવત ચરણ આશ્રય જેને જોતો હોય એને ભાગવત ચરણ આશ્રય કરવો પડે છે. તો રાજા પરીક્ષિત સુખદેવજીના ચરણોમાં કંઈક નિવેદન કરે છે. એક વૃંદાવનના કવિ કહે છે કે જ્યારે સુખદેવજી કથા કહેતા હતા, થોડે લોગ સુનૈયા, જગ સુખદેવ ભાગવત ગાઈયા તબ થોડે લોગ સુનૈયા, બહુ ઓછા માણસો હતા ત્યાં, વિરક્ત બધા વિદ્વાનો ઋષિ મુનિઓ જ હતા, છોકરાઓ અને સ્ત્રીઓ તો ને હતા જ ને સુખદેવજીની સભામાં. સુખદેવની હારે હારે એ લોકો આવ્યા, પણ બધા આસનેથી ઊભા થઈ ગયા અને સુખદેવજીને ગાદી આપી તો જે એને ગાંડો પાગલ સમજતા હતા એને ખબર પડી કે આ તો કોઈ મહાપુરુષ અવધૂત ચૂડામણી છે. એટલે પછી સ્ત્રીઓ અને એ છોકરાઓ રવાના થઈ ગયા ત્યાંથી, અને ઋષિમુનિઓની વચ્ચે સુખદેવ બેસી ગયા. પરીક્ષિતે પ્રણામ પૂજા પ્રાર્થના પ્રશ્ન કર્યા, વિસ્તાર નથી કરવો તમે જાણો છો, પણ શિલ પ્રભુપાદની પરમ કૃપા છે કે આજ પરીક્ષિતને પ્રાપ્ત થયેલું પરમ ફલ શ્રીમદ ભાગવત પરંપરાથી કળિયુગમાં સ્ત્રીઓને બાળકોને પણ પ્રાપ્ત થાય છે, નહીં તો એ સભામાં સ્ત્રીઓનો પ્રવેશ ન થાય. અને વસ્તુતા તત્વતા આત્મા નથી, સ્ત્રી નથી પુરુષ, પ્રકૃતિ છે, તટસ્થા શક્તિ. તો આત્મા તરીકે અધિકાર તો બધાનો છે, પણ એને સુષ્ટુ વ્યવસ્થિત રૂપે પ્રભુપાદજીએ સ્થાપિત કર્યો. ભક્તિના એક એક નિયમ સિદ્ધાંતોને પ્રભુપાદે બહુ વ્યવસ્થિત રૂપે, એટલા માટે એમના પ્રણામ મંત્રમાં આવે છે સ્થાપિતમ યેન ભૂતલે. ઘણા લોકો ભક્તિના પ્રવચન કરીને ગયા, સ્થાપના નહીં, ખાલી વાતોના વડા કરીને ગયા,
પણ શીખવાડી પોતપોતાના સ્થાનમાં, વ્યવસાયમાં, વ્યવહારમાં રહેતા છતાં પણ તમે શુદ્ધ ભક્તિ કરી શકો એવી વ્યવસ્થા પ્રભુપાદે વિશ્વને આપી છે. અને એટલા માટે પ્રભુપાદ ગુરુ છે, જેમણે કૃષ્ણ ભક્તિ સાક્ષાત ધર્મ સ્વરૂપ એવો ગ્રંથ ભાગવત વૈષ્ણવ સમાજમાં આપ્યો છે. અને એ જ પાવન પરંપરાથી આપણી જેવા સંસારી જીવોને પણ પ્રાપ્ત થાય છે, એ આપણું પરમ સૌભાગ્ય છે. વાતો ભાગવતના લક્ષમાં લઈ અને ઘણી બધી વિદ્વાનો કરતા રહે છે, કેવલ ભાવનગરમાં જ નહીં, આખા ભારતમાં અત્યારે ભાવનો અભાવ છે. કેમ? કારણ કે ભોગીઓની ભીડ છે. યોગીઓનો અભાવ છે અને ભોગીઓની ભીડ છે. તમે જુઓ ને, બસમાં, ટ્રેનમાં, ફ્લાઇટમાં, રોડ ઉપર જ્યાં જુઓ ને, ભીડ ભીડ, ગડદી ગડદી. અને અમુક લોકો એ ભીડમાં ભેડ બની ગયા છે. ભેડ એટલે ગાડરિયો પ્રવાહ આપણી ભાષામાં. એક એક ગાડર, એક ઘેટું જ્યાં જાય ને વાહે વાહે નીચું મોઢું કરી અને બધા દોડ્યા કરે. દેખાય છે તમને સંસારમાં કોઈ એક એકની વાહે હજારો ઊંધું મોઢું કરી અને હલા જતા. કેમ એવું બોલાય છે? કારણ કે કેવલ શરીરનો વિકાસ કરી રહ્યા છે, પણ એને એ ખબર નથી કે આત્માનો આમાં વિનાશ થાય છે. અત્યારનું ભણતર, શિક્ષા, અત્યારનું બિઝનેસ, ઇકોનોમી, એજ્યુકેશન, કાંઈ પણ વ્યવસ્થા જે સમાજમાં ઉન્નતિનો માર્ગ કહીને દેવામાં આવે છે, એમાં શારીરિક સુવિધાનો વિકાસ છે નિશ્ચિત, પણ આત્માનો એમાં વિનાશ છે. શિલ પ્રભુપાદના શબ્દોમાં કહું તો કેવલ પિંજરાને ધોવું ને સાફ કરવું એમાં લોકો પડ્યા છે. એ પિંજરાની શોભા જે પક્ષી છે એને તો આહાર મળતો જ નથી. એટલે તો નેમિશરણના ઋષિઓ કહે છે, યત સાધો બ્રુહી યેનાત્મા સુપ્રસિદ્ધતિ. આત્મા જેમાં પ્રસન્ન થાય એ વાત પ્રભુજી કરો. ઇદમ તીર્થમ ઇદાન તીર્થમ વૃથા ભ્રામ્યતિ જના. મનુષ્યો તીર્થોમાં પણ ફરે છે, ન્યાય આત્મા પરમાત્મા તત્વ માટે નહીં. તીર્થોમાં જઈને ક્યાં પાણીપુરી મળશે ને ક્યાં લસ્સી મળશે ને ક્યાં હોટલ મળશે ને ક્યાં બસમાં ફરશું ને હરે કૃષ્ણ હરે રામ છે ને દશા. આત્મતીર્થમ ન જાણાતી કથમ મોક્ષો ભવેત. જ્યાં સુધી તમે આત્માને, સ્વયંને અને સ્વયંના સાચા સંબંધી પરમાત્માને નહીં ઓળખો ત્યાં સુધી મોક્ષ કેમ થશે? અને જીસસ ક્રાઇસ્ટના શબ્દો છે બાઇબલમાં કે આખા વિશ્વ બ્રહ્માંડને પણ તમે પામી લો અને છેલ્લે આત્માને ખોઈ બેસો તો તમે પામ્યા શું? વિનાશ જ છે. સમજવા જેવું વાક્ય છે. તમને બધું મળી જાય અને તમે મરી જાઓ તો શું કામનું? એની કરતા કાંઈ ન મળે પણ જીવન કામનું છે ને. સિકંદર અડધું રાજ્ય આખું વિશ્વ જીતી ગયો તો શું કામનું? મરી ગયો. જીસસ બહુ સરસ વાત કરે છે કે બધું તમે પામી જાઓ પણ છેલ્લે તમે પોતે આત્મા ખોવાઈ ગયો શું કામનું? આ શરીરની સુવિધા વ્યવસ્થામાં આપણે સમાજ લાગ્યો છે, પણ એને વિચાર કરવો જોઈએ ને કે આ શરીરનું મૂળ અંગ મહત્વનું આત્મા છે, એના વિશે ક્યાં વિચાર છે? નથી દેખાતો. નારદજી કહે છે વ્યાસ ભગવાનને બદ્રીધામમાં, ભાગવત 1:5:16, ત્યક્ત્વા સ્વધર્મમ શરણાંબુજમ હરે ભજન અપક્વ પતે તતો યદિ યત્ક્વા. શું ફાયદો? તમે પુત્ર તરીકે, પતિ તરીકે, પત્ની તરીકે, ભારતીય તરીકે બધો જ ધર્મ નિભાવ્યો. યત્ર સધર્મમ, પણ ત્યક્ત્વા ચરણાંબુજમ હરે, ભગવાન શ્રી હરિના ચરણ કમલોની ભક્તિ નથી કરી. યત્ર ક્વા, તો તમે પામશો હું? ભક્તો તમને ખબર છે ભાગવતજીમાં સુખદેવજી કહે છે કે જે પરિવારનું
પ્રેમથી પાલન કરે ને એને નરકમાં જગ્યા મળે. સાંભળ્યું છે તમે ભાગવત? તમને કોઈ સાંભળાવી નહીં હોય આવી ભાગવતની સાચી વાતો, કારણ કે એને આપણે લાયક જ નથી થયા. એટલે અત્યારના કથાકારો છે ને, આપણે આમથાય હલવાણેલા છે, મોહ આસક્તિમાં છે, એ વધે એવી જ વાતો કરે, સાચું ભાગવત નથી કહેતા. ભાગવત મોહ મમતા આસક્તિ પરિવારમાંથી સંસારમાંથી ઓછી કરવા માટે છે. પણ વક્તાને જ ન ઓછી થઈ હોય, બિચારો શ્રોતાને શું કરે, એ હાટુદી કથા કરતો હોય, એનું પરિવાર હરખું હાલે, એ બધા સુખી થાય, એ હાટુ એને આ ધંધો આદર્યો છે, એમાં જનતાને ક્યાંથી દેશે? આ વૈરાગ્યનો નિષ્કપટ પ્રેમ ભક્તિનો માર્ગ છે. એટલા માટે નારદજી રોતા રોતા ભક્તિને વૃંદાવનમાં કહે છે, કથા સારસ તો ગત કારિતા કણ લોભે ન. કથા કૃષ્ણ કથામાં કથાનો સાર ભક્તિ પ્રેમ ક્યાં રહ્યો છે? નારદજીના શબ્દો આવી રીતે વાસ્તવિક ભાગવત સમજવાની બહુ જરૂર છે. જે પ્રભુપાદના તાત્પર્યો ભાગવતના શબ્દો ઉપર છે એ સ્પષ્ટ છે. નારદજી જો કેટલું વ્યાસ ભગવાનને કહે છે, અને કોઈ વ્યક્તિ એક પણ પુત્ર તરીકે, પત્ની તરીકે, પતિ તરીકે, દેશ રાજ માનસિક ધર્મ જે આપણે બનાવી દીધા મિથ્યા છે. તમે કોઈના પુત્ર નથી, હજારો પિતા બદલી ગયા, હજો પુત્ર બદલી ગયા, હજારો દેશ બદલી ગયો, દેશ ધર્મ પુત્ર, આ બધા મનના ઘડેલા ધર્મો છે. તમે મન નથી, તમે શરીર નથી, આપણે આત્મા છે. આત્મધર્મનો વિનાશ થઈ રહ્યો છે, અને શારીરિક ધર્મનો માનસિક ધર્મનો વિકાસ થઈ રહ્યો છે. આ જ કળિયુગની મોટી ચાલ છે કે અધર્મને ધર્મનું નામ આપી દીધું છે. એટલા માટે કૃષ્ણને કહેવું પડ્યું ગીતામાં, સર્વ ધર્માન પરિત્યજ, કે તમે જેને ધર્મ માનીને બેઠા પહેલા તો એ છોડો, મારી શરણમાં આવવું આ પરમ ધર્મ છે. અને હકીકત ધર્મ નિભાવવો હોય તો તમારા સમાજને, તમારા પરિવારને હરિશરણમાં લઈ જાઓ, તો સાચો પિતા ધર્મ નિભાવ્યો, તો સાચો પુત્ર ધર્મ કોણ કરે છે? સંસારિક મેન્ટેનન્સ પૂરું પાડવું, છોકરાને ભણાવી દેવો, લગ્ન કરી દેવા, ખાવા પીવાનું પીજા પાસ્તા કરી દેવા, માગે બસ આપણે માતાનું પિતાનું કામ પૂરું કર્યું, આવી તો બુદ્ધિ થઈ ગઈ છે. પણ ભાઈ આવી વાતો વેદોમાં છે, પાછી ખોટી નથી, કર્મકાંડ વેદ, પણ ભાગવત પરમ ધર્મની આત્માની વાત કરતા હો તો ત્યાં કાંઈ અડતું નથી. નમે મોક્ષમ ન મૃત્યુ શિવોહમ, શિવોહમ જ્યાં વાત છે, નમે માતા નમે પિતા છે. એક બાજુ વેદ કહે છે તમે વ માતા છે પિતા તમે, અને પોતાના માટે કહે છે નમે વ માતા, હું નથી માં, હું નથી પિતા, હું તો બ્રહ્મનો અંશ આત્મા છું. આવા શ્લોકો ઉપનિષદોમાં વિદ્વત આચાર્યોના મુખેથી પ્રકટ થયા છે. યત્ર કા, પણ જો વ્યક્તિ હરિભક્તિ કરે છે તો એણે બધું જ કરી ચૂક્યો છે, અને એના સંબંધે એના પરિવારનું પાલન પોષણ રક્ષણ પણ કૃષ્ણ કરશે. આત્મભજતા સ્વધર્મ, જે જીસસ વાત કરે એના કરતી શ્રેષ્ઠ વાત નારદજી કરે છે. એ જ વાતને હજી હળવી બનાવી દઉં તો ગોસ્વામી તુલસીદાસ કહે છે એક સવૈયામાં, કામ સ્વરૂપ પ્રતાપ દિનેશ સો, સોમ સોશીલ ગણેશ સો માને, હરિશ્ચંદ્ર સો સાચ બડે વિધિ સો, મઘવાન સે વિષય સુખ સાને, શુક સે વિદ શારદ સી પ્રજ્ઞા, ચિર જીવન લો મસ્તે અધિકાને, એતે ભયે કાતુલસી જો રાજીવ લોચન રામન જાને. કોઈની પાસે કામ સ્વરૂપ, સાક્ષાત કામદેવ જેવું રૂપ હોય, સૌંદર્ય, બધા દેવ બધા મનુષ્યોમાં દેવતાઓ શ્રેષ્ઠ છે, બધા દેવતાઓમાં સૌથી રૂપાળા કામદેવ છે. કામદેવ જેવું રૂપ હોય, પ્રતાપ દિનેશ સો, દિનેશ સૂર્યને કહે છે, સૂર્યદેવ જેવો પ્રતાપ હોય, આખા વિશ્વને અંજવાળા કરી દે, કે છે કે એક મુહૂર્તમાં લાખો કિલોમીટર સૂર્ય હાલે છે, નિત્ય ગતિમાન, નિત્ય પ્રકાશમાન, એવો કોઈનો પ્રતાપ હોય
રઘુવંશના મંગલાચરણમાં કાલિદાસને લખવું પડ્યું, ક મે પ્રભવો સૂર્યવંશ ક મે અલ્પ વિષયામતી મોહાર્ત તુસ્તિસ્તર તું. એ કહે છે કે ઉડુપાય અશ્મિ સાગર, ક્યાં સૂર્યનો પ્રભાવશાળી પાવન વંશ અને ક્યાં મારી અલ્પ બુદ્ધિ, છતાં હું રઘુવંશમ લિખવા જઈ રહ્યો છું જે સૂર્યવંશમાં થયેલા રાજાઓના ઇતિહાસ. એવું જ કામ કરી રહ્યો છું કે નાના એવા એક નાવડાથી મહાસાગર તરવા જઈ રહ્યો છે. અરે એક જ ફેન મોજું ઉપડશે ને નેન્ય, એ મોટા મોટા ટાઇટેનિક ડૂબી જતા હોય જે પહાડ જે સાગરોમાં, ને તમારું એક નાવડું એક છોટી સી નૌકા ક્યાં કરેગી. તો તિતિર્ષ દુસ્તરમ મોહાત ઉડુપે ના અસ્મિ સાગરમ, એ કેવું મારી મોહ બુદ્ધિથી આ મૂર્ખતા કરવા જરી, પણ હવે શું કરું, મને ગમે છે એટલે હું લખીશ રઘુનાથ વિશે અને રઘુકુળો વિશે. આ રઘુવંશમનું મંગલાચરણ તો ન્યાય સૂર્યવંશની વ્યાદ કરે છે. ગોસ્વામી કહે છે, કામ જેવું રૂપ હોય, સૂર્ય જેવો પ્રતાપ હોય, સોમ સોશીલ. કાલે આપણે વાત કરતા ને સૂર્યવંશ ચંદ્રવંશ, ચંદ્રવંશી જેવું શીલ હોય, અદ્ભુત શીલ હતું રાજા દુષ્યંતનું જે ચંદ્રવંશમાં થયા. આ પાંડવો કૌરવો પણ ચંદ્રવંશથી જ કનેક્ટેડ છે, ભરતવંશ આખો. જે કણ્વ મુનિના આશ્રમમાં વિશ્વસુંદરી શકુંતલાને જોઈને પણ દુષ્યંતજી કહે છે કે અમારા પૌરવોના મન કોઈ દી અધર્મમાં રમે નહીં, પણ તારામાં મારું મન આવે છે તો પાકું છે કે તું મારી પત્ની બનીશ, કારણ કે જે ન હોય એમાં મન જ ન જાય અમારા. જે રીતે રામજી ફૂલવાટિકામાં સીતાજીને જોઈને લક્ષ્મણજીને કહે છે કે નક્કી તારી ભાભી બનશે, જો ન બનવાની હોય તો રઘુવંશીના મન પરાઈ નારીઓમાં જાય નહીં. બાલકાંડની સુંદર ચોપાય છે, રઘુવંશીન કર સહજ સ્વભાવ, મન કુફત પગ ધરવું નકાવું. કેટલો એક વંશની લોહીની કેટલી ઊંચી પરંપરા છે ભાઈ. એટલા માટે કીધું છે કે મોટા માણાના છોકરા બનવું હોય ને મોટા ગુરુના શિષ્ય, એને સહન બહુ કરવું પડે છે, નથી મફતમાં મળતા. જે વાક્યાવલી સંતોએ ગાય ને, સંતને એના મૂલ્ય બહુ બહુ હોય છે, જેમાં એને સહવું જ પડતું હોય છે અને સમાજ કરવી પડે છે. તો આ ઈ કુળ છે શીલ. ચંદ્રમાં જેટલી કોઈનામાં સરળતા હોય, શીતળતા હોય, સૌમ્યતા હોય, અને ગણેશ છે માને, જેમ ગણેશજીની પૂજા આખું વિશ્વ કરે છે, સર્વ કાર્યેષુ સર્વદા નિર્વિઘ્નમ કુરુ મે દેવ, એટલું તમારું માન સન્માનને પૂજા થતી હોય વિશ્વમાં ગણેશ જેટલી, જો એટલી જ ન થાય મહારાષ્ટ્રનો કે ગુજરાતી મોરિયાદ બધા કરે છે, ગણપતિ બાપા કરે છે ને, મંગળ મૂર્તિને યાદ કરે લગ્નમાં તો હારું અમંગળ થઈ જાય છે. આપણી માંડી દોય પછી બિચારા ગણપતિ કેટલું કરે, પણ આપણે વિધિ માનવી તો રહી કરે છે. હરિશ્ચંદ્ર સો સત્ય, હરિશ્ચંદ્ર જેટલું તમારામાં સત્ય હોય, વિધિ સો બળે, બ્રહ્મા જેટલા તમે મોટા હો કે બધા તમને સલાહ મશુરા કરવા આવતા હોય, બધા કાંઈ પણ તકલીફ પડે છેલ્લી સમસ્યા ક્યાં જાય, હાઈકોર્ટ છેલ્લે બ્રહ્મા પાસે જાય કે આનું કંઈક કરો. ભગવાન સે વિષય સુખ સાને, ઇન્દ્ર જેવું તમારી પાસે અપ્સરા ને અમૃત ને ઐશ્વર્ય હોય, શુકદેવ જેવી બુદ્ધિ હોય, શુક સે વિદ સારથ સી પ્રજ્ઞા, સાક્ષાત સરસ્વતીના આંગળિયા તમારા માથામાં ફરી ગયો અને વેદ પ્રગટ થઈ ગયા હોય, અને લોમસ છે ચિર અધિકારી, અને તમારી આયુષ્ય લોમસ ઋષિ જેટલી હોય. હવે આટલું બધું આમાંનું કાંઈ કોઈનામાં દેખાતું નથી, પણ એતે ભયે કા તુલસી, આ બધું હોય પણ રામના ચરણોમાં, કૃષ્ણના શ્યામના ચરણોમાં પ્રેમ ભક્તિ ન હોય શું કામનું. તત કિમ તત કિમ તત કિમ કિમ અર્થમ, બેકાર, યુઝલેસ, વોટ ઇઝ ધ યુઝ, કાંઈ એનો મિનિંગ નથી, ફેલ. કારણ કે છેલ્લે યમરાજ મૃત્યુ હરવસ ચરસ ચાહમ, ચાલ બેટા નીકળો. એટલા માટે યાદ રાખજો, સંપત્તિ અને સગા આ વિશ્વમાં લઈ લેવા માટે જ દેવામાં આવે છે. સમજાય છે મારા વાક્ય?
લઈ લેવા માટે જ દેવામાં આવે છે, એ આપણને ખબર હોવી જોઈએ. અને એની જેને ખબર છે ને, એ મળે તો ખુશ ન થાય અને જાય તો રોવે નહીં. આ વાક્ય કહે છે સાક્ષાત યમરાજ. ભાગવત ભાગવતજીમાં એ સુયજ્ઞની પત્નીઓ મરી ગઈ ત્યારે યમરાજજી પ્રવચન કરવા આવે છે. હિરણ્યકશિપુ એમની ભાભીને, હિરણાક્ષની પત્નીઓને આ આ કથા કહે છે. ભાગવત સાતવા સ્કંદ બીજો અધ્યાય 37 નંબર શ્લોક. યમરાજજી કહે છે, ત્યાં લખ્યું છે યમ ઉવાચ. સુખદેવજી કહે છે કે યમરાજ બોલ્યા, રાજા પરીક્ષિત સાંભળો, અહો અમીષા વૈશાધિકા નામ વિપશ્ચતા લોકહિતમ વિમોહ. યમરાજજી એક રાજા હતો સુયજ્ઞ, એની એ યુદ્ધમાં મરી ગયો એટલે એની પત્નીઓ રોતી હતી, સ્વાભાવિક રોવે. એટલે એનું જે શવ હતું ને, લાશ, એને બાળવા અગ્નિ સંસ્કાર કરવા મુક્તિ જ નહોતી. એ બધી ઘણી બધી રાણીઓ હતી રાજાને, એટલે બધી શબને પકડીને માથા કૂટતી હતી, રોતી હતી. અને ઓલા બ્રાહ્મણો ને બીજા લોકો કે મોડું થાય છે કે નહીં, છોડશું જ નહીં અમે, એટલો મતલબ ભાવ પ્રેમ. ત્યારે સાક્ષાત યમરાજ એક 5 વર્ષના બાળકનું રૂપ લઈને આવ્યા. અને એ જેને આખો સમાજ બેઠો હતો, વડીલો, સ્ત્રીઓ, પુરુષો, બધા નાર સબ રોતા હતા બધા. ત્યારે યમરાજજી કહે છે, અહો અમીષા વયસા અધિકા નામ. 5 વર્ષનો છોકરો, એક પણ વસ્ત્ર પહેર્યું નથી, આવ્યા છે. સુંદર લાગે છે યમરાજજી, બાળરૂપ. અને કહે છે, અહીંયા બેઠેલા લગભગ મારી કરતાં મોટી ઉંમરના છે. વયસા અધિકા નામ, વય આયુ અમારી કરતાં મોટી છે. અને જેનું ઉંમર જે ખાઈ ગયા હોય ને, એને અનુભવ એમનામ હોય, કેમ માણા મરે, કેમ બળે, કેમ જોયું હોય એને નજરે હજારોને ગામમાં. તો તમે બધા મારી કરતાં ઉંમરમાં મોટા છો, તો લોકની વિધિ તમને ખબર જ છે. શું વિધિ છે? યત્ર આગત તત્ર ગત મનુષ્ય. જેમ જન્મ થાય છે એમ મૃત્યુ થાય છે. સધર્મ આપી, અને તમે બધા રોવો છો, તમે કાંઈ અજર અમર, સ્વયં સ્વધર્મા, તમે પણ એમાં જ છો. જેવી રીતે નારદજી કહે છે યુધિષ્ઠિર મહારાજને ભાગવતમાં પ્રથમ સ્કંદ 13મો અધ્યાય, યુધિષ્ઠિર મહારાજ બહુ રોવે છે ત્યાં, જ્યારે ગાંધારી, વિદુર અને ધૃતરાષ્ટ્ર વનગમન કરે અને સવારમાં વહેલા જાગી નાહી ધોઈને પૂજાપાઠ કરીને પિતાને પગે લાગવા જવાનો નિયમ રાજા યુધિષ્ઠિરનો, ધર્મરાજનો, મહાભારત પછી. અને અંદર જાય તો ખાલી, એ કે મારા બા બાપુજી ક્યાં વયા ગયા. બહુ રોવે છે કે મેં કંઈ કહી દીધું છે, કાંઈ ખોટું લાગી ગયું હશે. એટલા રોતા હતા તો નારદજીથી ન રહેવાનું, એ આવ્યા હેઠે અને એણે કીધું કે તું તારું કર, તું હમણે કાલ પંચ ભૌતિકો અયમ દેહ. નારદજી કહે છે કે 5 ભૂતનું આ શરીર બન્યું છે માટીની કાયા, પોતે મૃત્યુના મુખમાં છો અને જે મરી ગયા છે એની ચિંતા કરે છે. અગર યે વિડિયો આપકો પસંદ આયે તો લાઇક કરેં ઓર શેર કરના મત ભૂલીએ. સબસ્ક્રાઇબ કરેં કર્તવ્ય ટીવી ચેનલ કો ઓર બેલ આઇકોન પર ક્લિક કરના મત ભૂલીએ, લેટેસ્ટ વિડિયો સબસે પહેલે પાને કે લિયે.